હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું પાવભાજી. તો પાવભાજી બનાવવા માટે મેં અહીંયા 2-3 મોટા બટાકા, ફુલાવર અને આખા વટાણા લીધા છે. તો આને હવે સારી રીતે ધોઈ દીધા છે. તો હવે આપણે આને બાફી લઈશું. તો શાકભાજી બાફવા માટે મેં અહીંયા એક તપેલામાં 2 મોટા ગ્લાસ પાણી લીધું છે અને હવે આપણે આ બધી શાકભાજીને તેમાં નાખી દઈશું. તો બધી શાકભાજી આપણે એડ કરી દીધી છે. તો હવે આપણે આમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, જેનાથી આપણો કલર તેમાં આવી જાય એટલા માટે હળદરને. તો હવે આને ગેસ ઉપર આપણે મૂકી દીધું છે. તો હવે આપણે આને ઢાંકીને બફાવા દઈશું. તો હવે આપણે જોઈ લઈશું કે આપણા શાકભાજી સારી રીતે બફાઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું અને આ રીતે આને આપણે બધી જ શાકભાજીને મેશ કરી લઈશું. પાવભાજીમાં એક પણ દાણો આખો નથી હોતો એટલા માટે. તો મેં શાકભાજીને મેશ કરી લીધી છે. તો હવે આપણે ભાજી બનાવવા માટે એક પેનમાં 4 થી 5 મોટી ડાકલી તેલ લઈશું અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું અને થોડી ચપટી હિંગ નાખીશું. અને હવે આપણે તેમાં 2 મોટી કટિંગ કરેલી ડુંગળીને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં એ વસ્તુઓ સારી રીતે બધી વસ્તુઓ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે આમાં આદુ, લસણ અને ધાણા જીરુંની પેસ્ટ ઉમેરી દઈશું અને આને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે સારી રીતે બધી વસ્તુઓ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે આને 2 થી 3 મિનિટ માટે સોતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી ડુંગળી થોડી ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે આપણે આમાં 2 મોટા કટિંગ કરેલા ટામેટાં અને એક કટિંગ કરેલું મરચું ઉમેરી દઈશું અને બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને પણ થોડી વાર માટે સોતે થવા દઈશું. તો આ સોતે થાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલો તૈયાર કરવા માટે મેં અહીંયા 1.5 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી આપણે હળદર પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને હવે આપણે તેમાં પાવભાજીનો મસાલો એડ કરીશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને આ બધી વસ્તુઓમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આ બાજુ જોઈ લઈશું કે આપણી ભાજી થોડી કૂક થઈ ગઈ છે, સોતે થઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું અને હવે આ બધી વસ્તુઓને મસાલા સાથે આપણે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં બાફેલી બધી સબ્જીને એડ કરી દઈશું અને બધી વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી ભાજીનો સરસ કલર આવી ગયો છે. એકદમ બજાર જેવો જ કલર આવી ગયો છે. તો બધી જ વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડી વાર માટે આપણે તેને કૂક કરી લીધી છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો દોસ્તો આપણી પાવભાજીની ભાજી તૈયાર છે. તો હવે આપણે પાવ શેકી લઈશું. તો પાવ શેકવા માટે મેં અહીંયા એક તવાને ગરમ કરી લીધું છે અને તેમાં એક ડાંકલી આપણે તેલ નાખીશું અને હવે આપણે તેમાં પાવને આ રીતે શેકી લઈશું સારી રીતે. તો આ રીતે આપણે બધા જ પાવને આ રીતે આપણે શેકવાના છે. તો આ રીતે આપણે સરસ આવી રીતે હાથેથી પ્રેસ કરી કે તાવેતાને મેં બધી આ રીતે આપણે બધા જ આ રીતે પાવ શેકી લઈશું. તો દોસ્તો પાવ આપણે શેકી લીધા છે. તો હવે આપણે તૈયાર છે દોસ્તો પાવભાજી.